चलो विद्यार्थी मित्रों, लास्ट लेक्चर नी अंदर आपणे प्रवाही प्रवाही द्रावणना बाष्प दबाणनी वात करेली। आजे आपणे प्रवाहीमां घन द्रव्य ओगाड़ी बनावेला द्रावणना बाष्प दबाणनी चर्चा करवानी छे। तो उदाहरण तरीके आपणे लई शकीए के NaCl, NaOH, ग्लूकोज, यूरिया, खांड, कॉपर सल्फेट आवा घन द्रव्यनु पाणी में बनावेलू द्रावण। बीजा केटलाक उदाहरणों में आयोडीन अने सल्फरनु कार्बन डायसल्फाइड में बनावेला द्रावण आना उदाहरण तरीके लई शकाय। मित्रों, ज्यारे घन द्रव्यने प्रवाही द्रावक में ओगाड़ी प्रवाही द्रावण बनावामां आवे त्यारे द्रावकना केटलाक गुणधर्मो जे छे एना करता द्रावणना गुणधर्मो बदलाय छे। आजे आपणे आवो ज एक गुणधर्म बाष्प दबाणनी चर्चा करवानी छे के भाई शुद्ध द्रावक करता तेमां घन अबाष्पशील द्रव्य उमेरी अने द्रावण बनावामां आवे तो तेनुं बाष्प दबाण घटे छे। ए समझवा माटे आपणने बे सरस मजानी आकृति आपेली छे। आकृति एकमां शुद्ध प्रवाही लीधेलू छे। शुद्ध प्रवाही द्रावक पात्रमां भरेलू छे। एनी सपाटी जे छे ए सपाटी प्रवाहीना अणुओथी संपूर्णपणे रोकायेली छे। हवे आपणे आवा शुद्ध द्रावकमां अबाष्पशील द्रव्य उमेरीए छीए। हवे अबाष्पशील द्रव्य उमेरवामां आवे आथी शुद्ध द्रावक करता तेज तापमाने बनावेला द्रावणनुं बाष्प दबाण घटशे। कारण के द्रावणनी सपाटी उपर हवे द्रावक अने द्रव्य बन्नेना अणुओ आपणे आकृति बीमा जोई शकीए छीए। परिणामे सपाटी उपर रहेला द्रावकना अणुओनी कुल संख्या घटे छे। आम द्रावणमां बाष्पमां रूपांतर थता द्रावकना अणुओनी संख्या घटे आथी द्रावणनो बाष्प दबाण घटे छे। आम आपणे कही शकीए के शुद्ध द्रावक करता एमां अबाष्पशील घन द्रव्य उमेरी द्रावण बनावामां आवे तो तेनुं बाष्प दबाण घटे छे। हवे द्रावकना बाष्प दबाणमां थतो आ जे घटाडो छे એ ઘટાડો દ્રાવણમાં રહેલા અબાષ્પશીલ દ્રાવ્યના સ્વભાવથી સ્વતંત્ર છે, પરંતુ તેના જથ્થા ઉપર આધાર રાખે છે। દાખલા તરીકે આપણે 1 મોલલ સુક્રોઝનું દ્રાવણ બનાવીએ, એટલે કે 1 કિલોગ્રામ પાણીમાં 1 મોલ સુક્રોઝ ઓગાળેલો છે, તેના બાષ્પ દબાણમાં થતો ઘટાડો માપી લેવામાં આવે છે। હવે 1 મોલલ યુરિયાનું દ્રાવણ બનાવવામાં આવે, એટલે કે 1 કિલોગ્રામ પાણીમાં 1 મોલ યુરિયા ઓગાળી અને 1 મોલલ યુરિયાના દ્રાવણના બાષ્પ દબાણમાં થતો ઘટાડો માપવામાં આવે તો તે સુક્રોઝના દ્રાવણના બાષ્પ દબાણમાં થતા ઘટાડા જેટલો જ હોય છે, જે દર્શાવે છે કે બાષ્પ દબાણમાં થતો આ જે ઘટાડો છે એ ઘટાડો દ્રાવ્યના સ્વભાવથી સ્વતંત્ર છે, એ દ્રાવ્યના જથ્થા ઉપર આધાર રાખે છે। આવા દ્રાવણ માટે આપણે રાઉલ્ટનો નિયમ મિત્રો લાગુ પાડીએ। તો રાઉલ્ટના નિયમ પ્રમાણે આપણે કહી શકીએ કે કોઈ પણ દ્રાવણ હોય એમાં રહેલા
બાષ્પશીલ ઘટકનું આંશિક બાષ્પ દબાણ એ તેના મૂળ અંશના સમપ્રમાણમાં હોય છે. અહીંયા આપણે દ્વિઅંગી દ્રાવણ લીધેલું છે જેમાં બે ઘટક છે, ઘટક એક અને ઘટક બે. ઘટક એક એ બાષ્પશીલ પ્રવાહી દ્રાવક છે, જ્યારે ઘટક બે એ અબાષ્પશીલ ઘન દ્રાવ્ય છે. હવે આવા બે ઘટકોમાંથી બનાવેલા દ્વિઅંગી દ્રાવણનું બાષ્પ દબાણ જે છે એ માત્ર ને માત્ર દ્રાવક ઉપર જ આધાર રાખે છે, કારણ કે દ્રાવ્ય અબાષ્પશીલ છે. જો દ્રાવણમાં રહેલા દ્રાવકનું બાષ્પ દબાણ પી વન હોય અને દ્રાવણમાં રહેલા તેના મોલ અંશ એક્સ વન હોય તો રાઉલ્ટના નિયમ પ્રમાણે આપણે કહી શકીએ છીએ કે પી વન ચલે છે એક્સ વન. ચલે છે કાઢી નાખીએ એટલે પી વન બરાબર એક્સ વન ઇન્ટુ પી વન જીરો, જ્યાં પી વન જીરો એ શુદ્ધ પ્રવાહી દ્રાવકનું બાષ્પ દબાણ દર્શાવે છે. અહીંયા પી વન એ દ્રાવણમાં રહેલા દ્રાવકનું બાષ્પ દબાણ કહી શકાય, અથવા એને દ્રાવણનું બાષ્પ દબાણ પણ કહી શકાય, કારણ કે દ્રાવ્ય એ અબાષ્પશીલ છે એટલે દ્રાવકનું બાષ્પ દબાણ એ દ્રાવણના બાષ્પ દબાણ જેટલું જ થાય છે. આ જ બાબત આપણે આલેખ દ્વારા પણ મિત્રો જોઈ શકીએ છીએ કે બાષ્પ દબાણ વિરુદ્ધ દ્રાવકના મોલ અંશનો આલેખ દોરવામાં આવે તો એ આલેખ સીધી રેખા મળે છે. જેમ દ્રાવકના મોલ અંશ વધતા જાય એમ દ્રાવણમાં દ્રાવકનું બાષ્પ દબાણ વધતું જાય છે. જ્યારે દ્રાવકના મોલ અંશ એક થઈ જાય એટલે કે એક્સ વન બરાબર એકમ થાય ત્યારે પી વન બરાબર પી વન જીરો, એટલે કે શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ એ દ્રાવણના બાષ્પ દબાણ જેટલું બની જાય છે. તો આમ આલેખ દ્વારા પણ આપણે કહી શકીએ કે પી વન ચલે છે એક્સ વન. તો મિત્રો આ વાત થઈ પ્રવાહી બાષ્પશીલ દ્રાવકમાં ઘન અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરી બનાવેલા દ્રાવણના બાષ્પ દબાણને. હવે આપણે આગળનો મુદ્દો હવે પછીના લેક્ચરની અંદર શીખીશું.